સ્ક્રીન દેખાય છે ને પ્રભુજી? હા પ્રભુજી. હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. જય હરે કૃષ્ણ. તો આજે આપણે 12મો અધ્યાય ચાલુ કરતા પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ મંગલુર નંતુર તરફથી આપણે બ્લેસિંગ લઈશું અને મંગલાચરણ. સ્ટાર્ટ વિથ ધ મંગલાચરણ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीकृष्ण पादां सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकाकान्त राधाकान्त नमोस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। So we start with ભક્તિ યોગ 12મો અધ્યાય. તો આપણે જોયું કે 1 થી 6 અધ્યાય જે હતા એ કર્મયોગ હતા અને 7 થી 12 અધ્યાય એ ભક્તિ યોગ નું મહાત્મ્ય જે ભગવદ ગીતાનું હાર્દ છે એના વિશે છે અને 13 થી 18 છે કર્મયોગ જ્ઞાન યોગ. તો આપણે ભક્તિ યોગ ની અંદર એમાં પણ આ લાસ્ટ ચેપ્ટર એટલે 6થું ચેપ્ટર. સો આપણે આ ચેપ્ટર પછી 2/3 ભાગ ગીતાનો કમ્પ્લીટ થઈ જશે એમ. ઇટ ઇઝ વન ઓફ ધ વેરી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર. તો આપણે હવે એને જોઈશું. તો 12મા અધ્યાય ની ઝાંકીની અંદર એવું છે કે અર્જુનની પૂછપરછ. પહેલો ક્વેશ્ચન જે છે અર્જુને બેઝિકલી આપણા માટે જે બધાને ડાઉટ જ હોય છે કે વિચ વન વી હેવ ટુ વર્શિપ, વ્યક્તિવાદી કે નૈતિકવાદી. પછી જે ભગવાન જે જવાબ આપે છે 2 થી લઈને 7મા શ્લોક સુધી વ્યક્તિવાદી વર્સિસ અવ્યક્તવાદી, એટલે પર્સનલ ફોર્મ અને ઇમ્પર્સનલ ફોર્મ, કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા. પછી જે ભક્તિના પ્રગતિશીલ તબક્કા એ જે સ્ટેપ્સ ઓફ ડિવોશનલ સર્વિસ એ 8 થી લઈને 12 સુધી. અને 13 થી લઈને 20 સુધી એ ભગવાન શ્રી કૃષ્ણ પ્રિય એવા ભક્તોના ગુણ, ક્વોલિટીઝ ઓફ ડિવોટીઝ. એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે કઈ કઈ ક્વોલિટીઝ આપણે ડેવલપ કરીએ તો આપણે પ્રભુને ભગવાન કૃષ્ણને પ્રિય થઈએ અને ભગવાનને ગમે એવા ગુણો આપણે જીવનમાં લાવવા જોઈએ. So we should know about that one. So we start with the first sloka. अर्जुन पूछे છે एवं सतत युक्ता ये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमः.
અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ એટલે સિદ્ધ કોને માનવા? તો આપણે આધ્યાત્મવાદીઓ બે ટાઈપના હોય છે. એક પર્સનલ જો ફોર્મ છે ભગવાનનું, પર્સનલ ફોર્મ જે આપણે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ, બે હાથ, જે બે હાથનું જે ફોર્મ છે આપણે નોર્મલ છે, ત્રિભંગ જો ભગવાન ઉભેલા હોય ને વાંસળી એ, અને બીજું જે છે એ અવ્યક્ત એટલે કે બ્રહ્મ પ્રકાશ, એની ઉપાસના કરે છે. તે બેમાંથી સૌથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા? તો એનો આગળ પછી ભગવાન જવાબ આપશે કે આ પહેલા તો અર્જુન આ પ્રશ્ન કેમ પૂછે છે? કારણ કે આ આપણા માટે બેઝિકલી આપણને પણ આ કન્ફ્યુઝન હોય છે કે અમુક લોકો નિર્ગુણ નિરાકાર બ્રહ્મની ઉપાસના કરતા હોય છે અને અમુક લોકો મૂર્તિ પૂજા, જે આપણે કહીએ છીએ બધા દેવી દેવતાઓ, એની ઉપાસના કરે છે. તો એના માટે અર્જુન ઓન બિહાફ ઓફ અસ એ સવાલ પૂછે છે. તો હવે ભગવાન એનો જવાબ આપે છે કે મય્યાવેશ્ય મનોયે મામ નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતા તેમે યુક્ત તમામતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે ભગવાન એવું રિકમેન્ડેડ કરે છે કે પર્સનલ ફોર્મની અંદર તમે જો ડિવોશનલ સર્વિસ કરો તો ઇટ વિલ બી ઇઝી. અને એ કેવી રીતે? તો કે મય્યાવેશ્ય મનોયે મામ, મનને મારામાં પરોવો. અને આગળ 18મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે હાઉ ટુ ડુ ધીસ વન. તો એ આપણને ખબર છે કે આપણા મનનું સોર્સ શું છે? તો કે ભગવાન છે. આપણે ક્યાંથી આવે? મન, બુદ્ધિ, અહંકાર, પંચ, આપણી પ્રકૃતિ. તો એક સિમ્પલ વસ્તુ છે કે આપણે જો કોલસો હોય તો કોલસાને આપણે ગમે એટલા ડિટર્જન્ટથી, સાબુથી ધોયા કરીએ તો એનો કલર જાય નહીં. પરંતુ જો આપણે એનો કલર ચેન્જ કરવો હોય તો આપણે શું કરે? એનો જે સોર્સ, કોલસાનો સોર્સ શું છે? તો કે અગ્નિ. બેઝિકલી અગ્નિમાંથી એક કોલસો ઉત્પન્ન થયો હોય છે. જ્યારે આપણે મોટું એ વન હોય, જંગલ હોય, એકદમ જ્યારે એ થાય ત્યારે એ જમીનમાં જતા રહે અને બીકોઝ ઓફ ટુ મચ ટેમ્પરેચર એ વૃક્ષો જે મોટા મોટા એ કોયલાની અંદર ટર્ન થઈ જાય. તો આપણે પણ આપણું મન જે છે ભગવાનની અંદર પરોવીએ, સતત ભગવાનનું ચિંતન કરીએ તો એ ચેન્જ થઈ જાય અને આપણે વી કેન કોન્સન્ટ્રેટ મોર ઓન ધ ધીસ વન. તો મય્યા મનોયમાં નિત્યયુક્તા, અને નિત્યયુક્તા એટલે નોટ વન ટાઈમ કે ભાઈ અઠવાડિયામાં એકવાર, એવું સતત ભગવાનનું ચિંતન. આપણી બધી એક્ટિવિટીઝ જે છે એ પણ આપણે જો ભગવાનની જોડે કનેક્ટ કરીએ તો ઇટ ઇઝ વેરી ઇઝી ટુ શ્રદ્ધાથી પરયોપિતા તેમે યુક્ત તમામ હતા. આ રીતે શ્રદ્ધાપૂર્વક મારી પૂજામાં તેઓ પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. હવે આપણે ડિફરન્સ છે કે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? એનીવન વોન્ટ્સ ટુ શેર what is the difference between મૂર્તિ પૂજા and વિગ્રહ પૂજા? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વિગ્રહ પૂજા મતલબ વિગ્રહ જે હોય એ પ્રાણ પ્રતિષ્ઠિત કરેલું હોય, મતલબ સાક્ષાત ભગવાન એમાં હોય છે એવું માનવામાં આવે છે. અને મૂર્તિ પૂજા મતલબ મૂર્તિની જેમ જ જે પૂજા આરાધના કરે, મૂર્તિની જેમ જ કરે, એમ માને નહીં કે સાક્ષાત ભગવાન અહીંયા છે એવું. ઓકે, પરફેક્ટ. બીજા કોઈને કઈ કહેવું છે, એડ કરવું છે આમાં કઈ? હરે કૃષ્ણ. ઓકે, તો માતાજીએ જે રીતે કીધું એ વિગ્રહ પૂજા એટલે શું કે આપણે ઇસ્કોનના ટેમ્પલ્સની અંદર અથવા કોઈ પણ મંદિરની અંદર જે
વિગ્રહ એની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય અને એ વિગ્રહ એટલે ઇટ્સ જસ્ટ લાઈક અ હ્યુમન બીઈંગ. એને સવારે થી ઉઠાડવાથી માંડી એની બધી નવડા મતલબ બધું તૈયારી કરવામાં વ્યવસ્થિત, પછી ભોગ ધરાવવાનું, 5 ટાઈમ આરતી કરવાની અને રાતે ઊંઘવાનું, મતલબ એક જસ્ટ લાઈક અ હ્યુમન, એ નાનું બાળક હોય અને એની જે રીતે આપણે કેર કરતા હોય એ રીતે કરવાનું હોય છે. ઇટ ઇઝ કોલ્ડ વિગ્રહ પૂજા. અને મૂર્તિ પૂજા એટલે શું કે જે જ્યાં સ્ટેચ્યુસ છે, કે આપણે જોઈએ કે ગાંધીજીનું સ્ટેચ્યુ હોય કે આપણે આંબેડકરનું સ્ટેચ્યુ હોય, તો એને જ્યારે વર્ષની અંદર એકવાર કે જ્યારે ગાંધી જયંતિ હોય કે આંબેડકર જયંતિ હોય ત્યારે ખાલી આગલે દિવસે જઈને એને એકદમ ક્લીન કરીને એને વ્યવસ્થિત બીજા દિવસે જ્યારે ફોટા પડાવવા માટે નેતાઓ અને એ લોકો એ કરે અને પછી બીજા દિવસથી પાછું હતું એવું, નો વન ટેક્સ કેર અબાઉટ ધેટ. So that is the basic difference between મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા. અને બીજી એનાલોજી પ્રભુપાદજીએ ભગવદ ગીતામાં એ આપી છે કે આપણે જે ટપાલ આપણે જોતા હોઈએ કે પોસ્ટ હોય ને, ટપાલ પેટી જે રોડની બાજુમાં હોય રેડ કલરની, તો એમાં જો આપણે પોસ્ટ આપણે લેટર નાખીએ તો એ આપણે જ્યાંનું એડ્રેસ હોય ત્યાં ડેસ્ટિનેશન પર પહોંચવાની ગેરંટી છે, બરાબર. કારણ કે એ પોસ્ટ ઓફિસ જોડે એ ઓથોરાઇઝ છે, કે એને ખબર છે કે ડેલી પોસ્ટમેન આવે, અમુક ટાઈમ એનો ફિક્સ ટાઈમ હોય ત્યાંથી આવીને એમાંથી જે કાગળ લઈ જાય અને પછી એને પોસ્ટ ઓફિસમાં જઈને એને પ્રોપરલી ડિલિવર કરવાની પ્રોસેસની અંદર એ છે. એવી જ રીતે વિગ્રહ પૂજા જે છે એ ભગવાને શાસ્ત્રોમાં કીધું છે કે વિગ્રહ એટલે એ મારું પોતાનું ફોર્મ છે. એટલે આપણે જો એની પૂજા કરીએ તો ઇટ ઇઝ ઇક્વિવેલન્ટ કે વી આર ડાયરેક્ટલી વર્શિપિંગ ધ ગોડ. તો વિગ્રહ પૂજા એટલે આ એક એનાલોજી છે કે પોસ્ટ ઓફિસ નું આ ટપાલ પેટી જે ઓથોરાઇઝ છે અને એના જેવી જે ધારો કે બીજી પેટી હોય કે જે ઓથોરાઇઝ નહીં હોય, એના જેવો જ કલર એમાં હોય, એમાં જો આપણે લેટર નાખીએ તો એ એના ગંતવ્ય સ્થાન પર પહોંચે નહીં. તો ઇટ્સ લાઈક અ મૂર્તિ પૂજા. વિગ્રહ પૂજા એટલે હું એ રેકમેન્ડેડ છે અને એ ઓથોરાઇઝ છે, એટલે એમાં એની જે પણ આપણે સેવા કરીએ, અર્ચના કરીએ એ ભગવાન સુધી પહોંચે છે. જ્યારે unauthorized letter it is equivalent to મૂર્તિ પૂજા. તો એ તમારું એનું એ પહોંચે નહીં ભગવાન સુધી. તો this is the basic difference between મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા. હા, આપણે વાત થઈ કે ખાલી મૂર્તિની પૂજા કરવી એવું લાગે છે ઘણાને. ઓકે. પણ મારો અનુભવ એવો કે છે કે આપણે જે ભગવાનની રોજ આરતી પૂજા કરીએ છીએ તો આપણને પછી એની સાથે લગાવ થઈ જાય છે, કે આપણને એવું થાય છે કે આપણે એની પાસે જઈ અને એકવાર એનું આરતી પૂજન કરવું છે. ત્યારે ખાલી મૂર્તિ નથી લાગતી, આપણો લગાવ એની સાથે આપણને જોઈન્ટ કરી રાખે છે કે જો આ વસ્તુ નહીં કરીએ તો આપણને નહીં ગમે. એ વસ્તુ બરાબર છે, એ આપણું એટેચમેન્ટ છે. ઓકે, પણ એમાં પ્રાણ પ્રતિષ્ઠા નથી કરી. આપણું એટેચમેન્ટ આપણે કોઈની પણ સાથે આપણે કરી શકીએ. આપણે ઘરમાં ડોગ રાખતા હોય તો ડોગ જોડે પણ એટેચમેન્ટ થઈ જાય કે એના વગર આપણને બિલકુલ ચાલે નહીં. તો એનો અર્થ એવો નથી. જે પણ આપણે શાસ્ત્રની અંદર જે પ્રોસેસ પ્રમાણે આપણે જઈએ, જે આપણે બધા ટેમ્પલ્સ જે એમાં બધી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય, ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આપણે જે ઘરે લાવીએ, નો ડાઉટ આપણે મૂર્તિ આપણે બી એમાં આપણે જે ઘરમાં નાના આપણા અલ્ટરમાં જે પણ લડ્ડુ ગોપાલ હોય કે જે પણ આપણે માનતા હોય એનું આપણે એ રીતે ટ્રીટ કરતા હોય છે. અને આપણે ભલે એમાં પ્રાણ પ્રતિષ્ઠા નથી કરી, પણ આ સ્પિરિટ ધીરે ધીરે આપણું ડેવલપમેન્ટ, આપણું માઇન્ડ એના જોડે એટેચ થાય. વી ટ્રાય ટુ કોન્સન્ટ્રેટ. એને આપણે ડેકોરેટ કરીએ, વ્યવસ્થિત સરસ મજાના ફૂલ શણગારીએ, આરતી અને બધું કરીને આપણે વી આર એટલીસ્ટ ફોર સમ ટાઈમ વી આર ટ્રાઇંગ ટુ આપણે માઇન્ડને કોન્સન્ટ્રેટ કરવાનો પ્રયત્ન કરીએ. પરંતુ જે આપણે ટેમ્પલની અંદર જે છે વિગ્રહ, અને એમાં જે આપણે મેં કીધું એ રીતે કે અને પ્રભુપાદ અને આપણે શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે આપણે એ મૂર્તિ નથી, એ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ જ છે. સાક્ષાત સ્વરૂપ છે. યસ. પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સમભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે,
એ ઇન્દ્રિય અનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. આ નિર્ગુણ નિરાકાર જે રૂપમાં જે લોકો માનતા હોય અને જે એની આરાધના કરતા હોય એના માટે છે કે કારણ કે આપણું જે દેહરૂપી આપણે શું કહેવાય વી આર બોડીલી કોન્શિયસ, કારણ આપણે આપણા કેટલા જન્મારાઓ આપણે પાસ કરીને આવ્યા છે અને દરેક જન્મમાં આપણને કોઈને કોઈ બોડી મળે છે. તો આપણા માટે એ બહુ ડિફિકલ્ટ છે. આજે નિરાકાર પરબ્રહ્મમાંની એ કોન્સન્ટ્રેટ કરવું ઇટ્સ અ વેરી ડિફિકલ્ટ. અશક્ય નથી પરંતુ એ વેરી ટફ છે. એના ભગવાને એ કીધું છે. હરે કૃષ્ણ પ્રભુજી, સ્ક્રીન શેર કરજો ને. અચ્છા, મંગલાચરણની છે સ્ક્રીન. હા, ઓ માય ગોડ, કીધું નહીં માતાજી, કોઈ કીધું નહીં. એક સેકન્ડ. હા, સ્ક્રીન શેર હજી મંગલાચરણનો જ છે. મંગલાચરણ જ દેખાય છે. માતાજી બોલાવી ને આટલી વાર ડિસ્કસ કરી હતા. હવે દેખાય છે પ્રભુજી. ઓકે, એનીવેઝ નો પ્રોબ્લેમ. દેખાય છે ને હવે? વિઝિબલ છે. હા પ્રભુજી. હાજી દેખાય છે. ઓકે ઓકે. તો યેતુ સર્વાણિ કર્માણિ મયि સન્યસ્ય મત્પરા અનન્યનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે તેષામહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામિ ન ચિરાત પાર્થ મય્યાવેશિ તચેતસામ. જે અનુવાદ, પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી તથા મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ અને મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. ઇસ્કોન ડિવોટીઝના જે ચિત્ર છે કેટલા સુંદર હોય છે. તે આપણે ભવસાગરની અંદર જે આપણે આ એકચ્યુઅલી પિક્ચોરિયલ રિપ્રેઝન્ટેશન આપણા બધાનું છે કે આપણે આ રીતે જે બાળક છે, જે ડિવોટી છે, એ સમુદ્રની અંદર ફસાયેલો બતાવે છે અને ભગવાન જાતે ગરુડ ઉપર આવીને હાથ એને આપીને એને તારે છે ભવસાગરમાંથી. તો એ ક્યારે શક્ય બને છે કે આમાં ભગવાને કીધું છે તેસામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરા. તો એ ક્યારે કે યેતુ સર્વાણી કર્માણી મયી સન્યસ્ય મત્પરા, કે જ્યારે આપણે આપણા બધા કર્મો ભગવાન જોડે જોડી દઈએ અને અનન્ય નૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે, અને અનન્ય યોગથી એટલે કન્ટિન્યુઅસ, નોટ મતલબ વિધાઉટ બ્રેક ઉપાસના કરીએ તો પછી ભગવાન આપણો અવાજ સાંભળે. અમુક વાર બધા પ્રશ્નો, અમુક લોકોને પ્રશ્ન થાય છે કે ભગવાન દ્રૌપદીની લાજ બચાવવા માટે એના ચીર પૂરે છે. તો આપણે આ યુગની અંદર તો કેટલાય અમુક મતલબ વી કેન સી ધેટ ડેલી આપણને સમાચારમાં જોતા આ જગ્યાએ આવું થયું, રેપ થયો, મતલબ એવા આપણે કિસ્સા જોઈએ કે વી કેન નોટ ટોલરેટ ધેટ વન. તો આપણને એમ થાય કે ભગવાન કેમ આવતા નથી, પણ એના માટે આપણે આની અંદર જે કીધું છે, આ અધ્યાયની અંદર કીધું છે કે આપણે આપણો અને ભગવાનની જોડે આપણો અવાજ ભગવાન ક્યારે ઓળખી શકે, કારણ આપણે એના માટે પ્રયત્ન ક્યારે કર્યો જ નથી. ઇવન આપણે ઓર્ડિનરી એમાં પણ જોતા હોય કે 100 લોકો હોય કે બધા ફેમિલી બેઠા હોય, ધારો કે
તો જે કોઈ માતાજી હોય તરત એમના મિસ્ટરને મતલબ અમુક સાંકેતિક વર્ડમાં બી કોમ્યુનિકેટ કરી શકતા હોય. એવી રીતે એ ક્યારે કે એ લોકોનું એવું ટ્યુનિંગ થયું હોય. તેવી રીતે ડિવોટી અને ભગવાન વચ્ચે પણ ટ્યુનિંગ શક્ય હોય. મતલબ આપણો અવાજ ભગવાન ઓળખી શકે કે હા ભગવાન, જ્યારે એના માટે આપણે રેગ્યુલર કે સવારથી લઈને રાત સુધી હાઉ મચ યુ કનેક્ટેડ વિથ ધ ગોડ, ધેન એન્ડ ધેન એ તરત આપણને રિસ્પોન્ડ રેસિપ્રોકેટ કરે. સેમ એના જેવું જ ચિત્ર છે. ભગવાન ગરુડ પર આવીને ભવસાગરમાંથી તારે છે. મય્યેવ મનાદસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવેશ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. હવે આ બધા સ્ટેપ્સ બતાવે છે કે આપણે ભગવાનને કેવી રીતે ડિવોટ કરવા. એના માટેની પહેલી વિધિ અનન્ય ભક્તિ દ્વારા. તો આ જે ચિત્રમાં બતાવ્યું છે કે બધા ગોપબાળો છે ભગવાન જોડે ગાયો ચરાવવા જતા હોય ત્યારે એકદમ મતલબ અનન્ય ભક્તિથી એમની જોડે ફૂલ ડિવોશન ની અંદર આનંદમાં રહેતા હોય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. તો ધીસ ઇઝ ધ ટોપ મોસ્ટ એટલે સ્ટેપ્સ અનન્ય ભક્તિ દ્વારા 24/7 ભગવાન સિવાય કશું નહીં. પછી બીજું જો એમાં આપણે શક્ય નહીં હોય તો પછી આપણે સેકન્ડ સ્ટેપ, સેકન્ડ ક્લાસ, ઓકે, ધેટ ઇઝ કોલ્ડ સાધના ભક્તિ. સાધના ભક્તિ એટલે આપણે પંચરાત્ર વિધિ પ્રમાણે નારદજીએ બતાવ્યું છે આપણને કઈ વિધિથી આપણે ભગવાનની સેવા કરવી. જે આપણે અર્ચ વિગ્રહ આપણે ઘરમાં પણ જે આપણે આગળના શ્લોકમાં બી વાત કરી એ રીતે. તો અથ ચિત્તમ સમાધાતુ ન શક્નોસી મયી સ્થિરમ અભ્યાસ યોગેન તત્વ મામી છાપતું ધનંજય. અનુવાદ છે, હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું મારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. આ રીતે મને પામવાની ઈચ્છાથી તું વિકસિત કર. આપણે 24 કલાક તો ભગવાનને યાદ નહીં કરી શકતા. આપણે એટલીસ્ટ ડિફાઇન કરીએ કે હા ભાઈ આપણે સવારે ઉઠીને અડધો કલાક આપણે ભગવાનની સેવા આરાધના અર્ચના કરીએ, ભગવાનને ભોગ આપીએ. તો દેટ ઇઝ કોલ્ડ એઝ પર ધ સાધુ અને શાસ્ત્ર. શાસ્ત્રોમાં જે રીતે કીધું એ પ્રમાણે આપણે સાધના ભક્તિ કરીએ તો પણ આપણે ધીરે ધીરે આપણું ગ્રોથ થાય ડિવોશનલ સ્પિરિચ્યુઆલિટીની અંદર. તો ધીસ ઇઝ સેકન્ડ ક્લાસ, મતલબ સેકન્ડ સ્ટેપ. જો આપણે એ પણ નહીં કરી શકીએ તો ત્રીજું અભ્યાસ યોગેન અભ્યાસેપ્ય સમર્થો મત્કર્મો પરમ ભવ મદર્થમપી કર્માણી કુર્વન સિદ્ધિ મવાપ્સ્યસી. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકીશ. તો આ સેકન્ડ ક્લાસ. પછી આ થર્ડ ક્લાસ એટલે ખરાબની વસ્તુ કહેવાય. આ ક્લાસ એટલે કેટેગરીઝ છે એકચ્યુઅલી, કે આપણે એક નહીં કરી શકીએ તો બીજું નહીં કરી શકીએ તો ત્રીજું. તો આ નિષ્કામ કર્મ એટલે શું કે આપણી જે પણ એક્સપર્ટીઝ હોય, જેવું કે આ ચિત્રની અંદર બતાવ્યું છે કે he is expert in masonry work. એટલે જો ટેમ્પલ કન્સ્ટ્રક્શન થતું હોય તો આપણી જે કાર્યકુશળતા છે આપણે ભગવાનને કામ માટે જો આપણે લગાવીએ તો પણ એ એક જાતની ભક્તિ જ છે. અને વી આર પ્યોરિફાઈંગ અવર પ્રોફેશન. કોઈ સરસ રીતે બોલી શકતું હોય તો એ પ્રીચ કરીએ આપણે. શ્રીલ પ્રભુપાદના મિશનની અંદર અને નામની સદાસ પ્રભુજી નું જે ટાર્ગેટ છે કે ટેમ્પલ જે બનાવીને પછી it will be a spiritual institution, કે ત્યાંથી બધા લેવલ રાઈટ ફ્રોમ લેવલ 1 થી લઈને ભક્તિ વૈભવ લેવલ 1, 2, 3 પછી ભક્તિ શાસ્ત્રી, ભક્તિ વૈભવ, એ બધાના ક્લાસીસ જેને પણ સ્ટડી કરવું હોય, જેને પણ આધ્યાત્મિક એના માટે ગ્રોથ કરવો હોય તો તે ત્યાં જઈને બી ત્યાં રહીને અભ્યાસ કરી શકે અને ઓનલાઈન થી બી કરી શકે. સો ધીસ ઇઝ ધેટ આ બધી વસ્તુઓ નિષ્કામ કર્મ. ધીસ ઇઝ ધ થર્ડ સ્ટેપ.
અને જો આ પણ નહીં કરી શકીએ તો ભગવાન આગળ ઓપ્શન આપે છે અથૈત દપ્ય સપ્તોસી કર્તુમ મધ્યોગમાશ્રિત સર્વ કર્મ ફલ ત્યાગ તત ગુરુ યથાત્મવાન સર્વ કર્મ ફલ ત્યાગ અને શું કે સકામ કર્મ પરંતુ જો તું મારી આ ભાવનામાં રહીને કર્મ કરવા પણ અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મનો ફળ ત્યાગ કરીને કર્મ કરવાનો તથા આત્મસ્થિત કરવાનો પ્રયત્ન કર. એટલે આપણે આ સકામ કર્મ જે નોર્મલી આપણે બધા જે કર્મો કરતા હોય આપણે ત્રીજા અધ્યાયમાં પણ જોયું કે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ કર્મ સકામ કર્મ નિષ્કામ કર્મ અકર્મ વિકર્મ તો એની અંદર સકામ કર્મની ડેફિનેશન આપણે આપેલી હતી આપણે એક ક્લાસની અંદર ડિફાઇન કરી સકામ કર્મ કોને કહેવાય? હરે કૃષ્ણ. જે ફળની ઈચ્છાથી કરવામાં આવે એને સકામ કર્મ. તો નોર્મલી આપણે 99% આપણે આ સકામ કર્મ જ કરતા હોય છે. તો ભગવાને એ જ કીધું કે જો તમે 1 2 3 કામ બી નહીં કરી શકતા હોય તો જે આપણે આપણા માટે જે બી કર્મ કરતા હોય એનો ફળ સર્વ કર્મ ફલ ત્યાગ જો આપણે એ પણ કરી શકીએ તો ધેટ ઇઝ ઓલ્સો ગુડ. તો આ ચિત્રની અંદર જે જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે નંદ મહારાજ એ બધું જ્યારે બધાને ડોનેશન આપે છે બધાને દાન આપે છે ગાયોનું ધ્યાન બહુ બધું દાન કરે છે. તો મતલબ આપણું જે પણ હોય એ બધું આપણે દાન કરવું માટે એ કરવું જોઈએ. ધેટ ઇઝ કોલ્ડ સકામ કર્મ સર્વ કર્મ ફલ ત્યાગ. તો આ બધા સ્ટેપ્સ છે. ચોથા તબક્કામાં કૃષ્ણ શા માટે તમારા કર્મનો ફળ ત્યાગ કરવાનું કહે છે એ અહીંયા ગાડી છે. કારણ કે શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાનાત ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગાત શાંતિ અનંતરમ. કારણ કે ત્યાગ કરવાનું આપણને એટલા માટે કહે છે કે અહીંયા પૂછે છે ને કે ચોથા તબક્કામાં કૃષ્ણ શા માટે તમારા કર્મના તમામ ફળનો ત્યાગ કરવાનું કહે છે. તો એનું આન્સર અહીંયા આપેલો છે કે શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત. જો પેલા ધ્યાન અને જ્ઞાન સૌથી પહેલું જે બતાવેલું છે અહીંયા ગાડી એ નોલેજ એક્વાયર કરે છે અને પછી ધ્યાન એક્વાયર કરે છે અને આ જે લાસ્ટ જે છે આ ફળવાળી જે કૃષ્ણ ભગવાનને ફળ આપે છે અને એના બદલામાં પછી કૃષ્ણ ભગવાન એને આખો ટોપલો જે હોય ઘરે જઈને જોઈ તો બધું સોના મોહારથી ભરેલું હોય છે. તો ધેટ ઇઝ કોલ્ડ આ સર્વ કર્મ ફળ ત્યાગ. એટલે આ સ્ટેજીસ આપ્યા છે કે ધ્યાન અને સર્વ કર્મ ફળ ત્યાગ. સો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ત્યાગે ધ્યાનથી પણ કર્મ ફળનો ત્યાગ શ્રી છે કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્યના મનને શાંતિ પામી શકે છે. હવે સનાતન ગોસ્વામી કોણ છે? હરે કૃષ્ણ. someone wants to say something about Sanatan Goswami? હરિદાસ ઠાકોર. ષડ ગોસ્વામી માંથી એક છે. નહીં આ તો પ્રભુજી તો સનાતન ગોસ્વામી નું ચિત્ર છે. ષડ ગોસ્વામી માંના એક છે સનાતન ગોસ્વામી. યસ એકચ્યુઅલી સનાતન ગોસ્વામી અને રૂપ ગોસ્વામી બંને ભાઈ હોય છે. સનાતન ગોસ્વામી મોટા હોય છે અને રૂપ ગોસ્વામી એમના નાના ભાઈ હોય છે. તો એ લોકો બંને મુસ્લિમ જે કિંગ હોય ને એને ત્યાં મિનિસ્ટરની બહુ સારી પોસ્ટ પર હોય છે અને એ લોકો બાય બર્થ બ્રાહ્મણ હોય છે પરંતુ એ ત્યાં મુસ્લિમને ત્યાં કામ કરતા હોય છે એટલે એ લોકો તે વખતે એકદમ રિજિડ હતી ને સોસાયટી. તો એ લોકો એ પછી જયારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ત્યાં એમના જોડે એમનું કોન્ટેક્ટ થયો પછી એ કઈ કેટલા 10-15 દિવસ સુધી કઈ એમના એમાં કોન્ટેક્ટમાં હતા અને પછી એમણે બધું ડિસાઈડ કર્યું કે એ બધું છોડીને પછી ચૈતન્ય મહાપ્રભુના મિશનમાં જોડાઈ ગયેલા અને એઝ પર ધ ઇન્સ્ટ્રક્શન ઓફ ચૈતન્ય મહાપ્રભુ એમણે કીધું હતું કે તમે વૃંદાવન જઈને ભગવાન કૃષ્ણના જે બધા પાસ્ટ ટાઈમના અને બધું જે લોકો એ હતા અને પ્લસ મંદિરો ટેમ્પલના વિગ્રહ એને તમે એ એસ્ટાબ્લિશ કરો રીએસ્ટાબ્લિશ કરો. અને એમને બહુ બધી સારી બુકો ને બધું લખ્યું હતું અને લગભગ 43 યર્સ સુધી એ વૃંદાવનમાં હતા
અને કેટલા 65 એમની ઉંમર હતી તો પણ એ ડેલી 22 કિલોમીટરની ગોવર્ધન પરિક્રમા કરતા હતા. So he was one of the Goswamis of the Sat Goswami, આપણા ગૌડીય માધવા ગૌડીય સંપ્રદાયના. આનો એમની ક્વોલિટીઝ ને લીધે અહીંયા આવ્યા. એકચ્યુઅલી આગળ જે આવશે ને એ because of qualities, one who is not envious but a kind friend to all living entities, who does not think himself a proprietor or is free from false ego. આ બધા ક્વોલિટીઝ છે. આગળ આપણે આમાં આવશે. અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણેવ ચ નિર્મમો નિરંકાર સમ દુઃખ સુખક્ષમી સંતુષ્ટો સતતમ યોગી દ્રઢાત્મા મયી અર્પિત મનોબુદ્ધિ યો મદ ભક્ત સમય પ્રિય. તો these are all qualities. 32 કે 36 ક્વોલિટીઝ છે એના વિશે છે. તો સનાતન ગોસ્વામીની અંદર આ બધી ક્વોલિટીઝ હતી. અને એમણે જ્યારે ત્યાંથી છોડીને આવી ગયા ને તો એમની પાસે બહુ બધા પૈસા અને સંપત્તિ હતી બંને ભાઈઓ પાસે. તો એ બધી જ એમણે 50% કૃષ્ણ કોન્શિયસ વર્કની અંદર આપી દીધી. 25% એમને ઇમરજન્સી માટે રાખેલી હતી અને 25% ઓફ ધ વેલ્થ એમણે એમના રિલેટિવ્સને આપેલી. તો એકચ્યુઅલી એમણે એક આઈડિયલ એસ્ટાબ્લિશ કરેલું હતું કે આપણે હાઉ વી હેવ ટુ કન્ટ્રીબ્યુટ અવર સેલ્ફ એઝ સ્પિરિટ, આપણે કૃષ્ણ કોન્શિયસનેસમાં આપણે કઈ રીતે કરવું. આ બીજી ચિત્ર જે છે ચિત્રકેતુ મહારાજની જે વાર્તા. એનીવન નો કેન યુ એલેબોરેટ ઇન શોર્ટ? હરે કૃષ્ણ. ચિત્રકેતુ મહારાજ કોણ હતા? હરે કૃષ્ણ પ્રભુ. ચિત્રકેતુ મહારાજ કૃષ્ણજીના પરમ ભક્ત હતા અને એ પોતાની જે એમની પાસે વિમાન પણ હતું જે બધા લોકમાં પ્રવેશ કરી શકે ને એ રીતનું આખું મહેલ જેવું. જયારે શંકર ભગવાન ને પાર્વતી માતાજી જયારે ભક્તો સાથે ચર્ચા કરી રહ્યા છે ત્યાંથી પસાર થાય છે અને જોવે છે કે શંકર ભગવાન પાર્વતી માતાજી પાસે બેઠા છે અને કૃષ્ણના મહિમા વિશે ગાન કરી રહ્યા છે. એટલે તો થોડું સ્માઇલિંગ એમના ફેસ પર આવે છે. તો એમના પાર્વતી માતાજીને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે કે અમે આ રીતે બેઠા છે કે કૃષ્ણ ભગવાનના ખોરામાં, તો એમને હસે છે એમ. એટલે માતાજી એમને શ્રાપ આપી દે છે એ સમયે કે તમે નીચલી યોનિમાં તમારો જન્મ થશે. તો એ તરત ત્યાં નીચે ઉતરે છે અને તરત એમને પગે લાગે છે અને સહર્ષ સ્વીકાર કરે છે કે તમારો શ્રાપ પણ મેં માથે ચડાવી. એટલે શંકર ભગવાન પછી કે છે કે જે કૃષ્ણના જે ભક્તો છે એ દરેક પરિસ્થિતિમાં સમ રહે છે એમ. બાકી એમનો ઇન્ટેન્સ એવો નતો અને છતાંય તમે એમને શ્રાપ આપ્યો તો એમણે સહર્ષ સ્વીકાર કર્યો છે. પછી એ નેક્સ્ટ યોનિની અંદર રાક્ષસ કુળમાં જન્મ લે છે અને ઇન્દ્ર જોડે યુદ્ધ થાય છે અને એ રીતે આગળ સ્ટોરી છે આખી. પણ ચિત્રકેતુ મહારાજ જે છે એ કૃષ્ણના પરમ ભક્ત હતા અને સુખ દુઃખ બધામાં સમ રહેતા હતા. વેરી નાઇસ પ્રભુજી. તો બેઝિકલી આ એટલે એ જ બતાવે છે કે આપણે વૈષ્ણવ જે કૃષ્ણના ભક્ત હોય એની જે ક્વોલિટીઝ એના માટે જ આ અહીંયા આગળ ચિત્રકેતુ મહારાજની સ્ટોરી અહીંયા આગળ એ કરેલી છે. તમે જે રીતે કીધું એ બરાબર પરફેક્ટ છે. સો વેરી નાઇસ પ્રભુજી. હરે કૃષ્ણ. એકચ્યુઅલી જિજ્ઞેશ પ્રભુજી એ હાથ રેસ કરેલો. નેક્સ્ટ એડ કરવા માંગતા તો એડ કરી શકે છે. અને વાંધો નહીં, આજે આગળ બી સ્ટોરી આવશે હજી, ત્યારે મોકો વાંધો નહીં. ઓકે, હજી છે 2-3 સ્ટોરીઝ છે. તો જિગ્નેશ પ્રભુજી, યુ વોન્ટ ટુ એડ સમથિંગ? ના પ્રભુજી, બરાબર અમરીશ પ્રભુએ સમજાવ્યું છે. બસ એટલું જ કે આ જે ચિત્રકેતુજીનો જે નેક્સ્ટ બર્થ હતો એ વૃત્તાસુર તરીકે જન્મ થયો હતો. બીજું કઈ નહીં. બરાબર. અને એ વખતે જે આ રીતે જે પ્લેન હતું એ એક દેશમાંથી બીજા દેશમાં નહીં, એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકતું હતું. અને આ જે શિવજીનું લોક એટલે આપણું એકદમ સ્પિરિટ, આપણા મટીરિયલ વર્લ્ડ થી ની બાઉન્ડ્રી, મતલબ ત્યાં આગળ ત્યાં પણ એનું એ પ્લેન જઈ શકતું હતું એ રીતે. એટલે હી વોઝ વેરી ગ્રેટ ડિવોટી અને જબરદસ્ત રીચ એ હતા. ઓકે, ચિત્રકેતુ મહારાજ.
યસ્માન નો હવે આગળ ક્વોલિટી યસ્માન નો દ્વિજતે લોકો લોકાન નો દ્વિજતે જય હર્ષામર્ષ ભયો ત્વેગે મુક્તો યહ સચ મે પ્રિય. જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. કન્ટિન્યુએશન ઇન ધ ક્વોલિટીઝ ઓફ ભક્ત. આ કોણ છે? પ્રભુજી તમારા? યસ, બિલ્વા મંગલ ઠાકુર. એ કોણ હતા અને એમણે શું શું કરેલું આગળ પછી જીવનમાં? કેન યુ ટેલ ઇન શોર્ટ? somebody on new person? કોઈ નવા ડિવોટીસ પણ કન્ટ્રીબ્યુટ કરે, વાંધો નહીં, પછી આપણે એને બીજા કોઈ ડિવોટીસ બી પ્લસ કરીને એ કરશે, વાંધો નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બિલ્વમંગલ, હા, બિલ્વમંગલ ઠાકુર એક બ્રાહ્મણના ઘરે જન્મ થયો હતો એમનો, અને એક વૈશ્યા હતી, એમના પ્રત્યે એમનું બહુ આકર્ષણ હતું. તો એમના જ્યારે પિતાજીનું મૃત્યુ થઈ જાય છે ત્યારે બી એ વૈશ્યાને મળવા માટે જ એમનું મન લાગેલું હોય છે. તો એ બધું એની વિધિ જલ્દી જલ્દી બ્રાહ્મણોને કે છે પતાવો, અને પછી એ જતા રહે છે. અને રસ્તામાં એટલો તુફાન હોય છે કે બહાર આવી ગઈ છે નદીઓમાં, તો બી એ કંઈ બી કરીને પેલી પાર પહોંચી જાય છે એમાં મતલબ જઈને. અને પછી ત્યાં એ તો ઉપર એકદમ રહેતી હતી, તો રસ્સી સાપ હોય છે તો એને રસ્સી સમજીને ઉપર પહોંચી જાય છે એના ઘર સુધી. પછી ત્યાં જઈને કહે છે કે મતલબ કે હું તારા માટે અહીંયા મારા ઘરમાં શ્રાદ્ધ ચાલુ છે, એટલે મતલબ તો બી હું અહીંયા આવ્યો છું. અને ત્યારે ઓલી વૈશ્યા કહે છે કે તમને મતલબ એના ગુરુજી જ એમના મોઢેથી બોલાવે છે કે તમે અગર મારા માટે એટલું બધું અહીંયા કર્યું, એના કરતા ભગવાન માટે કર્યું હોત તો તમે મતલબ ભગવાન પાસે પહોંચી જાત. મતલબ તો પછી એ દિવસથી એ પછી એમને ખબર પડી જાય છે, અને પછી વૃંદાવન જતા રહે છે અને 700 વર્ષ સુધી જીવે છે. અને કે છે કે ભગવાન કૃષ્ણ એમના ભજનો જે લખેલા છે બધા સાંભળતા હતા સામે બેસીને. અને ઘણા બધા ભજન ગાયા છે એમણે. સ્તુતિ, દામોદર સ્તુતિ બી એમણે જ ગાઈ છે. અને પછી પાછા એ જાય છે ત્યાં આગળ, અને એમની આંખ એ બેન પાસેથી, જે વેશ્યા પાસેથી એની એ માગે છે પીન, અને પીન માગી અને પછી એમની આંખો ફોડી નાખે છે કે મારાથી આવું દુષ્ટ કૃત્ય થયું એમ. અને પછી આગળનું છે નહીં, એટલે એ જે તમે જે કીધું ને, માતાજી જે સ્ટોરી કીધી, એ ત્યાંથી પછી એ જે વેશ્યા હતું એનું નામ રત્નાવલી હતું. તો એ રત્નાવલી, સોરી, ચિંતામણી. રત્નાવલી તો કાલિદાસ અને એની સ્ટોરી હતી. એ સેમ છે, આના જેવી જ હતી. એ કવિ કાલિદાસ જે હતા અને રત્નાવલી, એ દેટ ઇઝ સેમ, ડિફરન્ટ સ્ટોરી. પણ આ જે ચિંતામણી હતી, તો ચિંતામણીની જે આ રીતે ટોન્ટ તો નહીં કહેવાય, પણ જે એનું આઈ ઓપનર એના માટે, તો એ પછી ત્યાંથી તરત જ એકદમ ત્યાંથી નીકળી ગયા. અને પછી એ વૃંદાવન, માતાજીએ જે રીતે કીધું, ત્યાં જતા હતા પાછી એકવાર આ રીતે જ પાછું એમનું એટેચમેન્ટ, એક સ્ત્રી જે હતી એક પાણી ભરવા જતી હતી, ત્યાંથી પછી એ અગેઇન એની પાછળ જવા લાગ્યા, અને એના ઘર સુધી, એ કોઈ ગૃહસ્થનું ઘર હતું, તો ત્યાં આગળ જઈને પછી પેલા એમના એ જે ભાઈ હતા, પ્રભુજી હતા, એમણે કીધું કે હા, અમે તમારી શું સેવા કરી શકીએ, આમ કરીને. કારણ કે તો બ્રાહ્મણ જે તપસ્વી જેવા થઈને ત્યાંથી નીકળી ગયા ને ત્યાં જવા માટે, વૃંદાવન જવા માટે. તો પછી એમણે કીધું કે મારે પેલા માતાજીને બોલાવો ને, કે મારે એમને મળવું છે. તો પછી માતાજી કે હા, વાંધો નહીં. કે તો પછી માતાજી બહાર આવે છે, અને પછી માતાજી પાસે કે માતાજી તમારા વાળની પીન મને આપો. તો એ માતાજીએ પીન આપી, અને એ પીન થી પછી એમની આંખની અંદર એ કરીને આંખ ફોડી નાખે છે. અને તે પછી એકદમ એમને એ થાય છે, આવું કેમ કર્યું? તો કે આ મારી આંખને લીધે અગેઇન હું પાછું એ જ રસ્તે અગેઇન આઈ વોઝ અબાઉટ ટુ ફોલ. તો એના માટે એમણે આંખને ફોડી નાખેલી હતી. અને પછી એમણે ત્યાં વૃંદાવન જઈને જે માતાજી જે રીતે કીધું એ રીતે બહુ સરસ પ્રભુની ભક્તિ કરી, અને બધું એમનું 100% કૃષ્ણના ગીતો લખવામાં એ કર્યું. અને પછી એમની જે સ્તુતિ જયારે કરતા હતા ત્યારે ભગવાન પોતે સાંભળવા આવતા હતા. તો ધીસ ઇઝ ધ ક્વોલિટીઝ ઓફ ભગવાનના ભક્તોની ક્વોલિટીઝ. Anyone wants to add or something? I think it's okay. પ્રભુજી, આમાં સુરદાસ જેવી જ સિમિલર વાત આવે છે, સુરદાસજી જેવી.
હા સુરદાસ નું એમની બી આવે સુરદાસ નું આઈ થિંક મને બહુ આઈડિયા નથી પણ એ બર્થ થી એવું હતું એમનું આઈ એમ નોટ નોઈંગ અબાઉટ સુરદાસ. એ બાય બર્થ જ બ્લાઇન્ડ હતા ને હા. અમને જાતે આંખો ફોડેલી છે એ રીતની છે કંઈક story. હા સ્ટોરી વાઇઝ કે આપણે કાલિદાસ ની બી આ ટાઈપની હતી સ્ટોરી કે એમનું રિયલાઇઝેશન થાય તો તેમને સ્પાર્ક આપી દે કે નહીં યુ આર વોટ એવર યુ આર ડુઈંગ ધેટ ઇઝ રોંગ અને પછી એમની આખી લાઈફ ચેન્જ થઈ જાય છે. એવી રીતે આમની બી એ રીતે હતી પણ પછી કાલિદાસના એની અંદર આંખ નથી ખોડી પણ એમને આખું લાઈફ બદલી નાખેલી હતી. એટલે વસ્તુ પોઈન્ટ્સ આ એક કોમન હોય છે એમના કે આપણે સેન્સ ગ્રેટિફિકેશન ની પાછળ આપણે આપણું બધું છોડીને આપણે વી આર ડાયવર્ટિંગ ફ્રોમ અવર ગોલ. સો આપણને કોઈ આપણને આપણું એક સ્પાર્ક આપી દે આપણે રિયલાઇઝ કરાવી દે તો અવર લાઈફ કેન બી ચેન્જ. બટ એના માટે પેલું કહે ને કે આપણું સત્કર્મ હોવા જોઈએ અને ગુરુ સાધુ શાસ્ત્ર કોકની કૃપા હોવી જોઈએ તો આપણે ટાઈમે ગુરુ મળે. એટલે આને આજે ચિંતામણી આમને એકચ્યુઅલી પછી ગુરુ જ માનેલા કે ના યુ આર તમે મને રસ્તો બતાવ્યો એ રીતે. ઓકે અનપેક્ષ સુચિર્દક્ષ ઉદાસીનો ગતવ્યત સર્વારંભ પરિત્યાગી યો મત ભક્ત સમે પ્રિય. જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર નિપુણ ચિંતા રહિત અને સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી તે મને અત્યંત પ્રિય છે. અને આ બીજા ગ્રેટ ડિવોટીઝ ઇન ભાગવતમ. આ તો આના વિશે તો બધાને ખબર જ છે. ચાલો કોઈ નવા ડિવોટીઝ કન્ટ્રીબ્યુટ કરો તમારો વ્યૂઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રહલાદજી છે. ઓકે પ્રહલાદજીની શું ક્વોલિટીઝ હતી? એટલે અત્યારે આપણે ભક્તમાં કઈ ક્વોલિટીઝ હોય ને હોવી જોઈએ એનું એકચ્યુઅલી ચાલે છે. તો એના પ્રહલાદજીમાં ગમે તે પ્રકારના દુઃખ એના પિતાશ્રી તરફથી મળતા હતા અલગ અલગ પ્રકારના, પણ છતાં પ્રભુનું નામ લેવામાંથી પાછા પડતા નહોતા અને ભગવાન ઉપર એમને સંપૂર્ણ વિશ્વાસ હતો અને શ્રદ્ધા હતી. ડર નહોતો અને શ્રદ્ધા હતી. એટલે પેલું કે ને આપણે 16મા અધ્યાયમાં પણ આવશે કે દૈવી ગુણ એટલે અભય હતું. એમને ભગવાન અભયમ ક્યારે આવે કે જયારે તમને 100% ભગવાન ઉપર ભરોસો હોય તો તમારી અંદર અભય નો ગુણ આવે. અને અભય આવે એટલે બીજા ઓટોમેટિક બધા દૈવી ગુણો આવવા માટે. એ કે ને કે અભય એ સેનાપતિ છે, દૈવી ગુણ નો સેનાપતિ છે. વન્સ યુ ડેવલપ અભય, અને અભય ક્યારે આવે ત્યારે 100% ડિવોશન અને ભગવાન ઉપરનો ફેથ. So very nice. यो न हृष्यति न द्वेष्टि न शोचति न कांक्षति शुभाशुभ परित्यागी भक्ति मान्य समे प्रिय. જે કદી હર્ષ પામતો નથી, શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. તો હવે આ મહાન વ્યક્તિ તો કોણ છે, તેમનામાં કયા કયા ગુણો હતા? બધા ગુણો આમની અંદર આવી જશે. હવે હરે કૃષ્ણ. હવે અત્યાર સુધી જે નહીં બોલ્યા હોય એમણે થોડું કન્ટ્રીબ્યુટ કરવાનું, પછી આપણે એમાં એડ કરીશું. નો પ્રોબ્લેમ. હરે કૃષ્ણ. થોડું બી ખબર હોય તો એટલીસ્ટ યુ કેન સ્ટાર્ટ. નો પ્રોબ્લેમ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ માતાજી. રમા માતાજી બોલો. અમરીશ મહારાજ ની ઘટના છે. આ એકાદશી નું વ્રત કર્યું છે, દુર્વાસા મુનિ આવે છે, પછી એમને વ્રત છોડવાનું હોય છે, પછી સૈનિકો બધા એ લોકો કહે છે તમે દુર્વાસા મુનિ સ્નાન કરવા વયા જાય છે. કઈ યાદ નથી રહેતું એ લોકોને કે આમ મારે આ વચન આપવું છે ત્યાં જવાનું હોય છે, એમ વ્રત છોડવાનું. પછી અમરીશ મહારાજ હાથમાં જળ લઈને વ્રત છોડી નાખે છે એકાદશી નું. એ રીતે જયારે દુર્વાસા મુનિ પાછા આવે ત્યારે એને ખબર પડે છે કે આણે તો વ્રત છોડી નાખ્યું છે, પારણા કરી લીધા એમ. પછી ક્રોધે ભરાય છે ને પછી એની વાળની લટમાંથી રાક્ષસ ઉત્પન્ન કરે છે અને શ્રાપ આપે છે. હરે કૃષ્ણ પ્રભુજી. ચાલો
ચલો હવે એનીવન કરેક્ટ ઓર એનીવન એડ સમથિંગ? માતાજીએ કીધું મોટું બધું કહી દીધું, પણ હવે એને થોડું ફાઇન ટ્યુનિંગ કરવાનું છે, થોડું વ્યવસ્થિત કરવાનું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એમાં એમ છે કે એકાદશી નું વ્રત હોય છે અને દુર્વાસા મુનિ આવે છે, તો હવે એમની દુવિધા એ હોય છે કે દુર્વાસા મુનિ સ્નાન કરીને આવે ને ઘરે મહેમાન આવ્યા હોય તો પહેલા કેવી રીતે પારણા કે કઈ જમી શકાય. એટલે એના સેનાપતિ જે બી જેની સાથે સલાહ સૂચના કરતા હોય છે એમને માર્ગ પૂછ્યું છે કે હવે આમાં કરવું શું, કેમ કે દુર્વાસા મુનિ ને સ્નાન કરીને આવતા મોડું થાય છે અને પારણા જે હોય છે એ અમુક સમયમાં જ કરવાના હોય, એના પછી કરે તો એનું ફળ પ્રાપ્ત ના થાય. એટલે એમના જે મંત્રી હોય છે એમને સજેશન આપે છે કે તમારે પાણી થી તમે તમારા પારણા પૂરા કરી લો, એમ કરીને તમે કઈ અન્ન લીધું પણ નથી અને મહેમાનનું કઈ અપમાન પણ નહીં થાય. એટલે એ જળથી પારણા પૂરા કરે છે સમય સુધીમાં. અને પછી જયારે દુર્વાસા મુનિ આવે છે તો એમને ખ્યાલ આવી જાય છે કે પારણા થઈ ગયા છે અને ક્રોધે ભરાય છે અને વાળની લટ નીચે નાખીને અસુર એમાંથી ઉત્પન્ન થાય છે અને એમને હાનિ પહોંચાડવા માટે પણ આ ભગવાનના ભક્ત હોય છે, એટલે કૃષ્ણ ભગવાન એમની સહાયતા કરે છે અને સુદર્શન છોડે છે અમરીશ મહારાજની રક્ષા માટે. તો એ જે હોય છે એ રાક્ષસને તો મારી દે છે, પણ પાછળ દુર્વાસા મુનિની પાછળ પડી જાય છે સુદર્શન. તો એ દુર્વાસા મુનિ હવે એનો બચાવ કરવા માટે ત્યાંથી દોડે છે અને બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજીમાં કહે છે કે હું એમાં કઈ ના કરી શકું, તમે શિવજી પાસે જાઓ. એ શિવજી પાસે જાય છે, એ પણ એમાં ના કરે છે અને એમને કૃષ્ણ ભગવાન પાસે મોકલે છે કે જેમનું સુદર્શન છે એમની પાસે જાઓ. એમની પાસે જાય છે, એ પણ ના પાડે છે કે મારા ભક્તની રક્ષા કરું છું, મારો ભક્ત કે તો જ આ સુદર્શન પાછું વળે, નહીં તો ના વળે. એટલે પછી અમરીશ મહારાજ પાસે મોકલે છે દુર્વાસા મુનિને અને અમરીશ મહારાજ એમને ક્ષમા કૃષ્ણ ભગવાન એમ કહે છે કે તમે સુદર્શન પાછું લઈ લો અને જે બી આમાં કઈ નુકસાન હશે એનો ભોગી હું થવા તૈયાર છું. એમ તમે દુર્વાસા મુનિને છોડી દો, એમ સુદર્શન પાછું લઈ લો. બહુ સરસ માતાજી, તમે મોસ્ટલી 99% બધું કવર કરી લીધું છે. વેરી નાઇસ. અમરીશ પ્રભુજી કંઈક એડ કરવું છે આમાં? મોટા ભાગનું તો માતાજીએ કહી દીધું છે. વેરી નાઇસ. એમને અમરીશ પ્રભુ જે છે એમની દરેક ઇન્દ્રિયને ભગવાનની અંદર પરોવેલી હતી. જેમ કે એમના હાથ છે તો ભગવાનની સેવા કરવા માટે, પગ છે તો મંદિરોની યાત્રા કરવા માટે, વાણી છે તો ભગવાનના ગુણગાન ગાવા માટે, કાન છે તો ભગવાનના નામનું સ્મરણ માટે થઈને, આંખો છે તો એને ભગવાનના વિગ્રહની કે એના સતત દર્શન માટે જ વાપરતા હતા. એટલા માટે તેને એ અનન્ય ભક્ત હતા અને ખાસ કરીને આત્મનિવેદી ભક્ત કહેવાતા હતા એમ. એટલે ભગવાનની જો આ રીતે અનન્ય ભક્તિ કરો તો ભગવાન પોતાનો અપરાધ સહન કરી લે છે, પણ પોતાના ભક્તનો જો કોઈ અપરાધ કરે તો એને છોડતા નથી એમ. બહુ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એકચ્યુઅલી આમાં એટલે જે ભક્તની ક્વોલિટીઝ અને ભગવાનનું કમિટમેન્ટ ટુવર્ડ્સ જે રેસિપ્રોકેશન ટુવર્ડ્સ એની ડિવોટીઝ, અને આવા ઇતિહાસમાં બહુ બધા એક્ઝામ્પલ્સ છે કે ડીઓટીના રક્ષણ કે ડીઓટી જ્યારે બી તકલીફમાં હોય ત્યારે ભગવાન બધું છોડીને ફર્સ્ટ પ્રાયોરિટી એને આપે છે. અને બીજું આમાં એક એકાદશીનું જે વ્રતનું બી મહિમા અને કઈ રીતે એને પારાયણ કરવાનું, અને એ પણ એક પોઈન્ટ છે કે એકચ્યુઅલી અમરીશ મહારાજે એકચ્યુઅલી એ નતું કરેલું, પંચામૃત લીધું હતું ને એમને. ને પંચામૃત જળનું જ લીધેલું, અને એ પણ બધા એમના જે સાધુ અને એ જે હોય ને આપણે એમને શું કહીએ
સલાહકાર હોય, સલાહકાર બેઝિકલી શાસ્ત્રોનું નોલેજ વાળા જ હોય, તો એમણે એ રીતે કીધું કે તમે જળ, એમણે તો નિર્જલા એકાદશી કરેલી હતી અને એકચ્યુઅલી એમને દુર્વાસા મુનિનો એમણે બહુ વેટ કરેલો અને તે વખતે તો, અને જો ત્યારે જળ બી નહીં લેતે તો એમણે આખું એમની એકાદશી બ્રેક નહીં કરી શકતા, જે આખા જયારે બીજા કન્ટિન્યુ કહેવાય. તો એ પણ એક હતું. પછી એકચ્યુઅલી આ એમને ટેસ્ટ કરવા માટે જ આ બધું કરેલું હતું. એમને દુર્વાસા મુનિને એવરીવન નોઝ કે આ કોઈની બી પરીક્ષા કરવા માટે એક્સપર્ટ હતા અને પર્ટિક્યુલરલી ભક્તનો આ એક એનવીએસ કહેવાય ને કે આ ભક્તની દ્વેષ નહીં કરવો જોઈએ ક્યારે પણ. તો એના માટે આ એક લેસન હતું એમને બી, દુર્વાસા મુનિને પણ. સો બેઝિકલી આપણે આ બધા જે પાત્રો જોયા, આપણે જે ડિવોટીઝ જોયા બધા, એ જે ભગવાનના ભક્તોની ક્વોલિટીઝ કઈ કઈ હોવી જોઈએ અને આપણે પણ આપણી લાઈફની અંદર આ ક્વોલિટીઝ કલ્ટિવેટ કરવા માટે વી શુડ ઓલવેઝ ટ્રાય. તો એના માટે બહુ સરસ ભાગવતમની અંદર આનું આખું ડિટેલની અંદર છે. તો વી હેવ કવર્ડ વેરી નાઇસ. સમસત્રો ચ મિત્રેચ તથા માનાપમાયો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમતિ ભક્તિમાન મે પ્રિય નર. અમરીશ મહારાજનો બધી ક્વોલિટીઝ, મોસ્ટલી એવરી ક્વોલિટીઝ વોઝ ધેર ઇન અમરીશ મહારાજ. આ ચિત્રમાંના વ્યક્તિત્વ અને તેમના દ્વારા દર્શાવવામાં આવેલા ગુણોને નામ આપો. સુદામા. ઓકે. અને એમના ગુણો, તેમના દ્વારા દર્શાવવામાં આવેલા ગુણોને નામ, એમના કયા કયા ગુણો, ક્વોલિટીઝ હતી? હરે કૃષ્ણ. ભગવાનના મિત્ર હતા. મિત્ર તો બરાબર, મિત્ર ડિવોટી બધા એમની ક્વોલિટી. યસ. પણ માંગતા નતા, ભગવાન પાસે બી કઈ માંગ્યું નહીં. યસ, અયાચક્ર. એટલે એમણે એકચ્યુઅલી એ બહુ ગરીબ હતા. એમના એ નાનપણથી જ ભગવાનની જોડે જ એક જ આશ્રમમાં રહીને શાંતિપતિ ઋષિને ત્યાં જયારે ભણતા હતા ત્યારથી ભગવાનના એ હતા. અને ભગવાન તો પછી બહુ આખો દ્વારકાના કેટલા મોટા રાજા હતા, મતલબ કિંગ હતા. અને સુદામાની ઘરે ખાવાના તકલીફ પડતી હતી એમના છોકરાઓને. મતલબ તો એમની મિસિસે એમને કીધું કે ભાઈ તમારા મિત્ર આટલા મોટા એ છે તો તમે જાઓ, એમની પાસે જાઓ તો ખરી, કંઈક માગો. કે નહીં, કે હું વાય આઈ શુડ આસ્ક ફોર સમથિંગ. તો કે નહીં, તમે ખાલી મળવા તો જાઓ. એમ કરીને પછી ખાલી મળવા જાય છે અને ત્યાં જઈને કશું માંગતા નથી. પણ ભગવાન તો અંતર્યામી છે, એમને તો બધું ખબર જ હોય ને. વગર માગીએ. અને એમ આપણે સિમ્પલ, આપણે એક ઓર્ડિનરી આપણે મટીરિયલ લાઈફની અંદરમાં પણ જો આપણા બાળક હોય તો આપણા બાળકને એઝ અ પેરેન્ટ ખબર હોય કે ભાઈ હા, મારા બાળકને કયા ટાઈમે શું જોઈએ, તો એને માગવા કરતા પહેલા જ આપણે એને પ્રોવાઈડ કરી દેતા હોય છે કોઈ પણ બાળક. તો આ તો આટલા મોટા ત્રિભુવન સ્વામી ભગવાન છે, એને તો ખબર જ હોય. તો જયારે એટલે આખું એપિસોડ આપણને ખબર જ છે કે જયારે પછી જાય છે સુદામા ભગવાન પાસે, ત્યાં પછી એમની ભગવાન એમને બેસાડીને એમના પગ ધોવે છે, એમની બધી રાણીઓ એમની સેવા કરે છે, પંખો આપે છે. અને તો બી સુદામા કશું માંગતા નથી, પણ પછી એમ જ પાછા મળીને જતા રહે છે. ત્યારે ઘરે જઈને જોયું છે તો એમને ઝૂંપડીની જગ્યાએ આખો મહેલ હોય છે અને આખું બધું ચેન્જ થઈ ગયું હોય છે. તો ધીસ ઇઝ ધ ક્વોલિટી. ત્યારે નો કમ્પ્લેનિંગ નેચર નહીં હોય આપણી પાસે, મતલબ પ્રોપર એ હોય. આપણે તો જરાક કોઈ આપણો કોઈ ઓળખીતો હોય કે ખાલી રિલેટિવ હોય કે આપણો ફ્રેન્ડ હોય તો કોઈ બહુ મોટો ચીફ મિનિસ્ટર કે કોઈ નેતા બી હોય તો આપણે એકદમ કોલર ચડાવીને ચાલીએ કે આ મારો ફ્રેન્ડ છે કે આ મારો આ રિલેટિવ છે. ત્યારે સુદામા એકદમ ડાઉન ટુ અર્થ હતા અને જે ક્યારે ભગવાન પાસે બી નતા માંગતા. તમે વિચાર કરો. So it was a really great devotee. ये तु धर्म्यां तमिदं यथोक्तं पर्युपासते श्रद्धानामत् परमाः भक्तास्तेतीव मे प्रियः. જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય છે. એટલે આ બેઝિકલી ભક્તિ અને એમાં કયા કયા ક્વોલિટીઝ
અને ભગવાન ફાઇનલી કઈ છે કે ભાઈ આવા ભક્તો મને પ્રિય છે. આપણને ચોખ્ખી વસ્તુ છે ને, કોઈ બી આપણને કે મને આ મને ગમે છે, આ આપણા ઘરે બી કોઈ કહેતા, આપણી મમ્મી કે આપણા પપ્પા કહેતા કે તું આ કરે તો મને ગમે, તો આપણે વી આર ટ્રાઇંગ ટુ પ્લીઝ અવર પેરેન્ટ્સ ઓલ્સો. સો ભગવાને પોતે ભગવદ્ ગીતામાં કીધું છે કે ધીઝ આર ધ ક્વોલિટીઝ રાઈટ ફ્રોમ અદ્વેષ્ટા સર્વભૂતાનાથી લઈને અહીંયા સુધી. તો એ ક્વોલિટીઝ એક જન્મમાં તો નહીં આવે, બટ આપણે ઇફ યુ આપણે કન્ટિન્યુઅસ પ્રયત્ન કરતા રહીએ, આફ્ટર પેલું બહુનામ જન્મ નામાંતે જન્મ એક ક્વોલિટી બી એક જન્મમાં આવે તો ઇટ ઇઝ મોર દેન ઇનફ. સો વી શુડ ઓલવેઝ ટ્રાય ટુ સ્ટડી સ્ક્રિપ્ચર્સ, ડિવોટીના એસોસિએશનમાં રહીએ અને આ કૃષ્ણ કોન્શિયસનેસમાં આપણે જે રીતે ગુરુ સાધુ શાસ્ત્રના ગાઈડલાઈન પ્રમાણે આપણે જે કરતા રહીએ, હરે કૃષ્ણ મહામંત્ર જપ કરતા રહીએ, તો ઓટોમેટિક એ બધી ક્વોલિટીઝ આવતી જાય અને આપણે ભગવાને ગમે એ રીતે આપણું જીવન જઈએ તો પછી આપણા આગળનું ડે બાય ડે અવર સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ ઇઝ એન્શ્યોર્ડ. સો I think these are completed the chapter. સારાંશ. કોઈને કઈ પ્રશ્ન કે એવું કઈ પૂછવું હોય, કઈ બી ડાઉટ હોય તો we can take still 5-10 minutes we can take. ડાઉટ નથી પ્રભુજી, પણ એક વસ્તુ પૂછવી છે કે સામાન્ય રીતે નિર્ગુણ નિરાકાર અને સગુણ સાકાર એ ભક્ત છે, એના એક બે દાખલા સાથે સમજાવો કે નિર્ગુણ અને શું ને નિરાકાર રીતે, અને એક બાજુ સગુણ ને સાકાર તરીકે. એ જરા સ્પષ્ટ થતું નથી મનથી અંદર. હા, આપણે જે નિર્ગુણ નિરાકાર એટલે શું કે ભગવાનનું પર્સનલ ફોર્મ નહીં. આપણે જ્યારે જેવું કે લાઇટ, આપણે અમુક કોન્સન્ટ્રેટ કરીએ ને કે ભગવાન એટલે લાઇટ, આપણે બ્રહ્મ લાઇટ જે છે ને એ પણ ભગવાનની જ લાઇટ છે બેઝિકલી. આપણે નહીં પેલું આપણે ભાગવતમની અંદર અથવા એ બી એક એક્ઝામ્પલ બી આપે છે કે આપણે દૂરથી જોઈએ તો એ પેલું શું કે 2-3 એક્ઝામ્પલ છે, એનાલોજી છે એની, કે દૂરથી જોઈએ તો આપણે પહાડ ઉપર હોય તો એક ગ્રીન ટ્રી હોય, બરાબર, તો આપણે એમ લાગે હા આ તો ગ્રીન ટ્રી છે. પછી જેમ જેમ આપણે નજીક જઈએ તો આપણે દેખાય કે આની અંદર તો એ પેલું પેરટ છે ગ્રીન કલરનો. એટલે આપણે કે પરમાત્મા અને ભગવાન એવી રીતે, એટલે 3 સ્ટેપ્સ છે આખા. એવી રીતે જેવી રીતે આ સૂર્ય સનડિસ્ક આપણે બહારથી જોઈએ, આપણે અહીંયાથી જોઈએ તો એમ લાગે કે સૂર્ય છે, પણ એ સૂર્ય પછી સનડિસ્ક, અને એનાથી એકદમ નજીક જઈએ તો એ સૂર્ય દેવતા એમ. તો એવી રીતે ભગવાનનું પણ આ જે બ્રહ્મ છે એ બ્રહ્મ જ્યોતિ. અમુક લોકો એમ માને ને કે ભગવાનને આવું ફોર્મ તો હોય જ નહીં, અને ફોર્મ હોય તો પછી એનો નાશ થાય. અમુક મોમેડન્સ ની અંદર એ લોકો એવું કહે કે ના ભગવાન કેવી રીતે આવી રીતે તમે, દે આર નોટ બિલીવિંગ ઓન ધ મૂર્તિ પૂજા. એ એમ જ કહે છે કે નહીં આ ફોર્મમાં શક્ય જ નથી, પર્સનલ ફોર્મ ના હોય. સો પર્સનલ ફોર્મ ઇટ ઇઝ ઇઝી ટુ કોન્સન્ટ્રેટ. ધેટ ઇઝ એ સગુણ. હા, એ સગુણ કહેવાય. કારણ આપણે કોઈ બી વસ્તુની આપણે એ કરવી હોય, સેવા કરવી હોય તો એનું કઈક ફોર્મ તો હોવું જોઈએ ને. નહીં તો તમે હાઉ યુ કેન કોન્સન્ટ્રેટ ઇન નોન. આજે આ ગરીબ લોકોની સેવા કરો, બીજી પ્રવૃત્તિઓની જે કરો, પંચમહાભૂતોના જે અંદર જે બધી આવી રહ્યું એ બધાની સેવાઓ થાય તે એ હેમાં આવે? એ બધી સેવા અમુક એટલે અમુક લોકો કહે ને કે ભાઈ દરિદ્ર નારાયણની સેવા આપણે આ બધી વસ્તુથી નારાયણ ક્યારે દરિદ્ર ના હોય. પેલી વસ્તુ તો દરિદ્ર નારાયણ વર્ડ આખો ખોટો એ રીતે. ઓકે, તમે કોઈને મદદ કરી શકો, પણ તમે આજે કોઈને આજે ખવડાવ્યું તો પાછું એ બીજે દિવસે પાછું એને ભૂખ લાગવાની જ છે. તો ખરેખર એનાથી કશું નહીં, પણ એની અંદર જે સ્પિરિચ્યુઅલ એ જગાડો ભૂખ અને એને રિયલ નોલેજ આપો તો ધેટ ઇઝ ગુડ. એને કૃષ્ણ કોન્શિયસનેસ ની અંદર વાળો, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. બાકી તમે એને કેટલા દિવસ ખવડાવો કોઈને બી, કોઈ બી ગરીબ માણસ હોય તો એને તમે એનો કોઈ અંત જ નથી. સમજ્યા? એક છેલ્લો સવાલ જરા મનમાં પૂછી લઉં પ્રભુજી. હા, પૂછો. આપણે આજે સ્વાધ્યાય પરિવારના જે પ્રણેતા છે પાંડુરંગ શાસ્ત્રી સાહેબ, એ જે બધી પ્રવૃત્તિઓ કરે છે એ સાકારમાં આવે ને કે એ નિર્ગુણમાં આવે? નિર્ગુણમાં આવે લગભગ. નહીં,
એ બી જો એ પણ કૃષ્ણના જ આરાધ્ય છે, બરાબર છે, અને કૃષ્ણએ જે પ્રિન્સિપલ કીધા છે એને જ એપ્લાય કરે છે. ઓકે, બરાબર બરાબર. એટલે પણ એટલે આમાં જો આમાં એવું નથી, દરેકની અંદર કંઈ ને કંઈક સારું હોય તો આપણે વી હેવ ટુ ટેક ધેટ વન. અને આપણે કોઈને પણ એ નહીં કહેવું જોઈએ કે ના ધીસ ઇઝ રોંગ. ઇવન મુસ્લિમ્સ ના નિર્ગુણ નહીં કહેવાય. એ પણ પ્રભુજી હું એડ કરું? એ કઈ ભક્તિ કહેવાય? આપણે કેવું છે કે ઇસ્કોન ની અંદર ભક્તિ યોગ પર વધારે છે, પેલામાં કર્મ યોગ છે. પોતાની જે આવડત છે આપણે એમાં સ્ટેપ બતાવ્યું હતું, જેમ મંદિરનું ચણતર થતું હોય તો તમારી જે આર્ટ છે એ તમે ભગવાનની પૂજામાં એપ્લાય કરો. એ પોતાની જે કર્મ કુશળતા છે એ ભગવાનને ચરણે કરવાની વાત કરે છે. એ સગુણ સાકારમાં જ માને છે, કેમ કે એમાં પણ યોગેશ્વર ભગવાન છે, ગણપતિ છે, માતા પાર્વતી માતાજી છે, શંકર ભગવાન છે, આકાર છે એમનો. એ સગુણ સાકારને જ ભજે છે અને ગીતાનો જ મેઇન બેઝ છે એમાં, બરાબર. ઇવન એ દાદાજીએ તો પોતાનું આખું જીવન જે છે કે અનન્ય ચિત્ત યંતોમાં યે જન પરિપાસતે તેસામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ આ શ્લોક પર ગુજાર્યું છે એમણે. કોઈ જોડે એમણે હાથ લાંબો નથી કર્યો કે માગ્યું પણ નથી, બરાબર. બરાબર, સાકારને જ માને છે. બહુ સરસ નિર્ગુણ નિરાકારનો તમને દાખલો આપું તો જે સપોઝ આપણે આમ તો નામ ના લઈએ પણ છતાંય અમુક એવો પણ છે કે જો ભક્ત ભગવાન છે, જ્યોતિ છે ને એમાંથી પછી સાકાર પેલું આકાર લઈને આવે છે, કે કોઈ લાઈટ ને એ રીતે તમે કોન્સન્ટ્રેશન કરાવે છે, એના પર કરે છે. હવે આપણે અંદર જો આગળ જોઈ ગયા કે ભગવાનની અનુભૂતિના કયા 3 તબક્કા? પહેલું તો બ્રહ્મ, પછી પરમાત્મા અને ભગવાન. સપોઝ આપણે કોઈ રેલવે સ્ટેશન પર અંધારામાં ઉભો હોઈએ, દૂરથી ટ્રેન આવતી હોય આપણને પહેલું શું દેખાય? ખાલી એની હેડલાઇટ હોય એ જ દેખાય, બરાબર. એ આપણને બ્રહ્મ સ્વરૂપે લાગે કે ભાઈ આ વસ્તુ છે, ખાલી લાઈટ જ આવે છે. પછી જેમ જેમ નજીક આવે તો એનો અવાજ પણ સંભળાય આપણને, કે એનું સ્ટ્રક્ચર દેખાય થોડું. એક પરમાત્મા સ્વરૂપ થઈ ગયું છે, ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે છે, આપણા હૃદયમાં બિરાજમાન છે. અને પછી ટ્રેન આવીને સ્ટેશન પર ઉભી રહે ત્યારે આપણને ખબર પડે કે આમાં તો હલચલ પણ છે, માણસો પણ છે. તો એ એકચ્યુઅલી જે એમાં જે તત્વ દેખાય આપણને એ ભગવાનનું અનુભૂતિનો એક થયો. સેમ હમણાં પ્રભુજી કહેતા કે આપણે સનલાઇટ છે, સૂર્યના કિરણો આપણા આંગણામાં આવે તો આપણે તડકો આવ્યો એમ કહે તો આપણે સૂર્ય ભગવાન આવે એવું માની લઈએ, પણ એ સૂર્ય ભગવાનના એ ભગવાનના કિરણો છે, બરાબર. પછી એ જ રીતે સૂર્યનો જે ગ્રહ પોતે છે એ પરમાત્મા છે, અને દરેક ગ્રહનો એક અધિષ્ઠાતા દેવ છે એ ભગવાન છે. જેમ કે સૂર્યનારાયણ વિવસ્વાન જે ખરા એ સૂર્ય ગ્રહના એક અધિષ્ઠાતા દેવતા છે. અત્યારે આપણો જે 7મો મન્વંતર ચાલે છે એના એ પણ એક પોસ્ટ જ છે, એ પણ ચેન્જ થતી રહે છે અત્યારે, બરોબર. એટલે એ બધા સગુણ સાકારની અંદર જ છે. સ્વાધ્યાય પરિવાર જે છે ઇસ્કોન જે બધા સગુણ સાકારમાં માને છે, પણ સપોઝ આપણે બ્રહ્માકુમારીઝ ને છે એ નિર્ગુણ નિરાકારમાં માને છે. એ લોકો એ ફક્ત બ્રહ્મ જ્યોતિનું જ તમને એ કરાવડાવશે ધ્યાન નહીં. એ તબક્કા ખરા, પણ તમે બ્રહ્મ સુધી જાઓ, નિર્ગુણ નિરાકારને માનો, બરાબર, તો બ્રહ્મ જ્યોતિ સુધી પહોંચો તો ત્યાં ખાલી સતત છે, ફક્ત સત્વ મળશે તમને, સાતત્ય છે એની અંદર. પછી એની આગળ એક સ્ટેપ તમે જાઓ તો ત્યાં ચિત્ત પણ આવે ગયું, બરોબર. એટલે ત્યાં નોલેજ પણ આવશે. જે પરમાત્મા સુધી પહોંચે એટલે એને નોલેજ પણ આવે. અને એના પછી તમે ભગવાન સુધી પહોંચો તો સત, ચિત્ત અને આનંદ એ 3 વસ્તુની પ્રાપ્તિ થાય ત્યાં. અમરીશ પ્રભુ બહુ સરસ સમજાયું તમે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમારી જેમ આ બધા ક્લાસ ભરીને જે નોલેજ એક્વાયર કરી છે, શેર કર્યું છે મેં. ના પણ બહુ વ્યવસ્થિત તમે ફ્લુઅન્ટલી કહી શક્યા. બરાબર છે. તમારા જેવા વડીલોના જ આશીર્વાદ છે આમ તો. એટલે સુધી આ સુકૃતિ બધી જે ભેગી થઈ હોય ને એ આપણે હવે આગળ કામ લાગે આ રીતે એમ. સારું એવું ક્લિયર થયું. બરાબર. હેલો, કોઈ હેન્ડ રેઝ કર્યો છે અમરીશ પ્રભુજી? કેયુર પ્રભુજી એ કરે છે હેન્ડ રેઝ. બોલો પ્રભુજી. બહુ સરસ સમજાયું. હરે કૃષ્ણ પ્રભુજી. તમે કહેવા જેવું હતું, આ ખુલ્લું રાખવાનું હતું. હરે કૃષ્ણ પ્રભુજી. અવાજ આવે છે? હા આવે છે, બોલો બોલો. હા, આપણે ગુરુ બનાવવા હોય તો પ્રત્યક્ષ ગુરુ બનાવે કે પરોક્ષ? 2 ગુરુ રીતે બનાવે, બરોબર. પ્રત્યક્ષ બી બનાવે, પરોક્ષ બી બનાવે. તો આમાં કઈ રીતે બનાવે? એમ અમુકમાં પરોક્ષ રીતે બી આપણને આશીર્વાદ મળતા હોય છે અને પ્રત્યક્ષ રીતે બી અમુક વાર નથી મળતા હોતા, બરોબર. તો એમાં કઈ રીતે હોય છે એ સમજાવશો? એકચ્યુઅલી એમાં છે ને, જો ગુરુ તો લાઈવ એ જે કહે છે ને, ગુરુ લાઈવ હોવા જોઈએ. તો તમારું રેસિપ્રોકેશન કેવી રીતે ખબર પડે?
કે આજે અમુક લોકો કહે ને કે ના આપણે મારે ગુરુ બનાવવાની જરૂર નહીં, હું તો આપણે ભગવાનને જ ડાયરેક્ટ માનું છું કે ભગવાનને જ ગુરુ. ઇવન આ લોકો એક જ વસ્તુ પકડે કે કૃષ્ણ વંદે જગત ગુરુ. ઓકે, કે કૃષ્ણ ગુરુ છે, પરંતુ તમે ડાયરેક્ટ કૃષ્ણ જોડે તમે કઈ રીતે કનેક્ટ કરી શકો તમારે? તો એના માટે જે ગુરુ એક્ઝિસ્ટિંગ છે ને, જે લાઈવ હોય, જે મતલબ ફિઝિકલ ફોર્મમાં. ઇવન અમુક લોકો કે ના મેં શ્રીલા પ્રભુપાદને ગુરુજી માની લીધા, પણ તમને ગુરુ શિષ્ય તરીકે એક્સેપ્ટ કરવા વાળો કોઈક તો હોવા જોઈએ ને, અધરવાઇઝ હાઉ યુ કેન કનેક્ટ? હવે આપણે પાવર પ્લાન્ટ ની અંદર જનરેશન છે, બરાબર, ઇલેક્ટ્રિસિટી છે, પાવર પ્લાન્ટમાં મેગાવોટ ની અંદર હોય, પરંતુ તમારા ઘરની અંદર આવવા માટે એને કેટલા બધા સ્ટેજમાંથી પાસ થવું પડે, બરાબર? એ જો ના હોય, ટ્રાન્સમિશન લાઈન ના હોય, ટ્રાન્સફોર્મર્સ રસ્તામાં કેટલા બધા હોય, તો આ એના જેવું છે. ગુરુ સોર્સ જે છે, નોલેજ નો સોર્સ છે, એ તો છે ભગવાન, પરંતુ એ તમારા સુધી આવવા માટે યુ હેવ ટુ ફોલો ધેટ પ્રોટોકોલ. સો ગુરુ એની જરૂરિયાત એટલા માટે છે. હરે કૃષ્ણ. આઈ થિંક આઈ ક્લિયર યોર ડાઉટ. પણ ના, હજુ સર પૂછવું છે. આમાં શું દરેક ગુરુમાં અલગ અલગ ક્વોલિટી હોય છે, બરોબર? કે જે આગળથી આવી ગયા હોય, બરોબર? તો અમુકમાં જે જૂની જે ક્વોલિટી હોય એ સારી હોય, અત્યારે જે નવી હોય છે કંઈક અલગ હોય છે. તો એનું શું, જે જૂનું કર્યું એ બી સાચું જ હોય છે એમ, અને અત્યારે જે દરેક માણસ જેમ અલગ અલગ હોય છે, એમ ગુરુ બી અલગ અલગ હોય છે એમ, એમની ક્વોલિટી બી અલગ અલગ હોય છે. એના માટે તો અને એ બી સત્ય જ હોય છે કે એમને જે કરેલું છે, જે કીધેલું છે, એ સત્ય છે. જ્યારે અત્યારે જે એમની નીચે ગુરુ જે બનાવેલા હોય, તો એમનામાં એ વસ્તુ ઓછી હોય એમ, પ્લસ માઇનસ બધા પ્રમાણમાં ઓછી હોય એમ. કે દરેક માણસ એ રીતે ના હોય, કારણ કે પૂર્ણ બને તો પરમેશ્વર બની જાય એમ. તો એ કયું એમ? આપણે જે બેઝિકલી જે કોઈ પણ સંપ્રદાય કે કોઈ બી વસ્તુ છેલ્લે ભગવાન જોડે કનેક્ટ હોવા જોઈએ. તો આપણે જે આપણા મેઇન 4 સંપ્રદાય છે, બરાબર? જે એક બ્રહ્મ મધ્ય સંપ્રદાય, જે આપણે જે ઇસ્કોન જે ફોલો કરે ને એ, પછી બીજું શ્રી સંપ્રદાય છે, એક કુમાર સંપ્રદાય છે, અને એટલે એ જે 4 અલ્ટિમેટલી ઇટ ઇઝ કનેક્ટેડ ટુ લોર્ડ કૃષ્ણ. ત્યાંથી એટલે આપણે જો એ 4 માંથી કોકની જોડે ગુરુ પરંપરામાં કનેક્ટ થાય, દેટ ઇઝ આઈડિયલ, આઈ થિંક સો. બીકોઝ મેં પણ આ ક્લાસ એટેન્ડ કરીને આ ઇસ્કોન જોડે કનેક્ટ થઈને જ આપણે આ બધું નોલેજ ધીરે ધીરે આવ્યું. બાકી અત્યાર સુધી વી વર ઓલ્સો થિંકિંગ લાઈક હાઉ યુ આર થિંકિંગ, ધેટ ઓનલી. બટ આપણને મેઇન વસ્તુ જે શાસ્ત્રની અંદર શું છે એ આપણને ખબર નથી, અને ધીરે ધીરે આપણે ડીઓટી એસોસિએશનમાં આવીએ ત્યારે આપણને રિયાલિટી ધીરે ધીરે ખબર પડે કે ના, વોટ ઇઝ રિયલ એન્ડ વોટ વી શુડ બી. અને પછી વન્સ અવર ઇન્ટેલેક્ટ કન્વિન્સ થાય, ધેન ઓકે. જે આપણે એવું એનો અર્થ એવો નથી કે ભાઈ આપણે ખાલી આ બ્રહ્મ મધ્ય સંપ્રદાય એ છે. મે બી કુમાર સંપ્રદાય ઓલ્સો વિલ બી ગુડ, શ્રી સંપ્રદાય ઓલ્સો વિલ બી રાઈટ. ઓલ આર અલ્ટિમેટલી કનેક્ટેડ ટુ ધ જો મેઇન સોર્સ જે છે એ કૃષ્ણ છે, લોર્ડ કૃષ્ણ. એટલે આપણે એન્શ્યોર એ કરવાનું કે હું જે પણ જેની જોડે કનેક્ટ થાઉં છું, વેર ઇટ ઇઝ સોર્સ, એનો સોર્સ ક્યાં છે, બરાબર? એ સોર્સ આપણે ખાસ ટ્રાય ટુ ફાઇન્ડ આઉટ. હું એ જ કહું છું, સ્વામી વિવેકાનંદ હતા, સત્યની ખોજમાં નીકળ્યા હતા. એમને 17 ગુરુ બનાવ્યા, 18મો ગુરુ રામકૃષ્ણ પરમહંસ. હવે એમની નીચે કોઈ ગુરુ પદ જ નથી, પણ એમને જે વસ્તુ કીધી એ બધી સાચી. હવે એના માટે આઈ કેન નોટ સ્પેસિફિક, વી શુડ નોટ ડિસ્કસ એકચ્યુઅલી નામ આવી કરીને. અચ્છા. બાકી એમ તો જો દરેકની, એમ તો દત્તાત્રેય ભગવાન જે હતા એમના કેટલા બધા ગુરુ હતા. ઓકે, એમણે કાગડાની અંદરથી પણ સારી ક્વોલિટીઝ લેવાની. તો આપણે વી હેવ ટુ, આપણે એ રીતે વિચારવાનું કે મને ક્યાંથી સારી ક્વોલિટીઝ આઈ કેન ગ્રાસ્પ. હું એમ કે હા, હું એમ બસ મુદ્દા પછી જે ગુમાન છે પછી ત્યાં જ આવું છું એમ, કે ભાઈ પ્રત્યક્ષમાં પરોક્ષમાં બી આપણને જો મળતું હોય જ્ઞાન, તો એ લેવાય કે ના લેવાય? જો જ્ઞાન તો આપણે ચારે દિશામાંથી જ્યાંથી સારી વસ્તુ હોય, જ્ઞાન અલ્ટિમેટલી ઇટ હેલ્પ્સ ટુ કનેક્ટ વિથ ધ લોર્ડ. આપણો જે સુપ્રીમ જે ગોલ હોય એ આપણે ભગવાનની ભક્તિ એટેન્ડ કરવાની. ઓકે, એના માટે આપણને કશેથી બી સારી વસ્તુ મળતી હોય તો વી હેવ ટુ ટેક. પણ એનો અર્થ એવો નથી કે પછી આપણે બધાનું એ કરી. એટલે આપણે એક રસ્તો તો ક્લિયર, મેં તમને એક્ઝામ્પલ જે આપ્યું ને પાવર પ્લાન્ટનું, આપણા ઘરમાં ઇલેક્ટ્રિસિટી લાવવા માટે વી હેવ ટુ ફોલો ધ પ્રોટોકોલ. આપણે પછી ડાયરેક્ટ આપણે 11 kV ડાયરેક્ટ આપણે ઘરના ટીવીમાં નહીં આપી શકીએ ને. ઓકે, એટલે હા, હું એમ જ કહું છું. અત્યારે પ્રભુ કેવું ખબર છે કે આપણે, મને તો એટલી ખબર નહીં, પણ લોકો બોલે છે, આપણે વાંચીએ છીએ કે 300 ધર્મ 3000 સંપ્રદાય. એટલે સંપ્રદાય એટલે બધી અટકો હોય, અને ધર્મ એટલે બધા અલગ અલગ, બરોબર? તો બધા પોતાના ધર્મને શ્રેષ્ઠ બનાવવા માંગે છે, પણ એવું કોઈ નહીં વિચારતું કે બરોબર કે ભગવાનને જાણવા કરતા માણવામાં જે આનંદ આવે ને એ અતિ સારું છે એમ, વધારે આપણા માટે સારું છે. તમે એને માણો એમ,
આપણે શું કરીએ છીએ કે જાણીએ છીએ અને જાણ્યા પછી એમ કહીએ છીએ કે જો તમારો આ જગ્યા ખોટા હતા, અમે આ જગ્યાએ સાચા છે. એ વસ્તુ એક સિમ્પલ એક્ઝામ્પલ આપો. આપણા ઘરમાં આપણા માતા પિતા હોય, બરાબર છે, તમે એને જાણવા કરતા તમે એની સેવા કરો ને, બસ સિમ્પલ. એ પછી અમુક લોકો શું વિચારે કે નહીં હું એમ દુનિયાભરનું નોલેજ હોય, આમથી લે તેમથી લે, પણ તમે ઘરના મમ્મી પપ્પા જે તમારા પેરેન્ટ છે એમની સેવા એમને તમે પાણીનો ગ્લાસ નહીં આપતા હોય તો ફર્સ્ટ વી હેવ ટુ લર્ન ધેટ થિંગ. એટલે ડિવોશનલ સર્વિસ સ્ટાર્ટ તમે ઘરથી શરૂ કરો અને પછી ધીરે ધીરે તમે ભગવાન સુધી પહોંચી કરો. એટલે હું એમ જ કહેવા માંગુ છું કે છેલ્લે ત્યાં સુધી પહોંચાય તો ખરું જ ને, એમ કે ભગવાન સુધી લોર્ડ સુધી તો પહોંચે જ છે એ વસ્તુ. એમ ડિવોશનલ સર્વિસ આપણે જે આ વસ્તુ વી હેવ ટુ ફોકસ ઓનલી ફોર ધ ડિવોશનલ સર્વિસ. અને આપણી જે બી ઇન્દ્રિયો છે એ બધી આપણે ભગવાનના એના જોડે કનેક્ટ કરવાની કોશિશ કરવી જોઈએ, તો ઓટોમેટિકલી યુ વિલ અચીવ ધ ગોલ. બસ હું એ રીતે કહું. બસ એ રીતે. આઈ થિંક વી શુડ એન્ડ. જિગ્નેશ પ્રભુ, કઈ તમારે હેન્ડ રેઝ કરેલો હતો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. બસ આ તો કોઈની વાત નથી કાપતો, પણ ઓન રેકોર્ડ બીજા સંપ્રદાયનું ના થાય એટલે આપણે ક્વેશ્ચન આન્સર સેશન ના પછી રાખીએ, બીજું કઈ. એટલા માટે જ મેં વી શુડ એન્ડ નાઉ. ઓકે, હરે કૃષ્ણ. ચાલો, વિલ સ્ટોપ નાઉ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધવે ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ. હરે રામ હરે રામ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.